विद्यार्थी मित्रों आज आप विभाजन सूत्र तरफ जाइए। नवा टॉपिक नु नाम है विभाजन सूत्र। तो विभाजन सूत्र में शू हशे के कोई एक रेखाखंड आपेलो छे, मानो के कोई एक रेखाखंड ए बी छे अने रेखाखंड ए बी नु कोई एक बिंदु, मानो के पी बिंदु, ए रेखाखंड ए बी नु कोई एक पी बिंदु विभाजन करे छे। विभाजन नो गुणोत्तर मानो के तमने आपी दे के एम वन जेम एम टू गुणोत्तर में विभाजन करे छे। एम वन जेम एम टू गुणोत्तर में विभाजन के बे जेम त्रण चार जेम पांच वगैरह गुणोत्तर आपेला छे। एम वन जेम एम टू गुणोत्तर में विभाजन करे छे तो आपणे पी बिंदु ना एम मेळवाना छे, एटले विभाजन सूत्र नो उपयोग करीशु। तो विभाजन सूत्र छे शुं? तो पी ए रेखाखंड ए बी नु ए तरफ थी क्या गुणोत्तर में विभाजन करे छे? एम वन जेम एम टू गुणोत्तर में विभाजन करे छे। तो सूत्र में अहीं शुं आवशे? पी एक्स कोमा वाई, क्या धारी लईए अहीं लईए एक्स कोमा वाई, ए भाई ने नाम आपी दईए एक्स वन कोमा वाई वन, अने बी भाई ने नाम आपी देशु एक्स टू कोमा वाई। ओके, तो पी बिंदु ना अहीं थशे एम वन एक्स टू, एटले शू एम वन वालो पेलो भाई लेवानो अने एनी साथे बी नो एक्स ज्ञान लेवानो। एम वन एक्स टू प्लस एम टू एक्स वन छेद मा एम वन प्लस एम टू, आज रीते वाई एम एम वन वाई टू प्लस एम टू वाई वन छेद मा एम वन प्लस एम टू। क्लियर? आई गयु तमारू विभाजन सूत्र। जारे पण कोई बिंदु कोई रेखाखंड नो कोई एक बिंदु कोई गुणोत्तर मां कोई एक अद गुणोत्तर एम वन जेम एम टू छे अहींया चार जेम त्रण पण होई शके कोई एक गुणोत्तर मां विभाजन करे त्यारे आ सूत्र लगावानुं जेथी विभाजन बिंदु ना यहां मळे। मानो के एम वन जेम एम टू गुणोत्तर नथी, एनी जग्याए के जेम वन गुणोत्तर छे। शुं छे? के जेम वन। तो बिंदु ना यहां शुं थाय? જ્યાં એમ વન હોય ને ત્યાં કે, એમ ટુ હોય ત્યાં વન, તો શું બને સૂત્ર? પી એક્સ કોમા વાય બરાબર કે એક્સ ટુ પ્લસ એક્સ વન છેદમાં કે પ્લસ વન કે વાય ટુ પ્લસ વાય વન છેદમાં કે પ્લસ વન। એક્સ વન ની જગ્યા આગળ એમ ટુ ના આવે, શા માટે? કારણ કે વન છે, વન મૂકી દેવાનો અને એમ વન ની જગ્યાએ કે મૂકી દેવાનો। આ બે માંથી કોઈ પણ એક સૂત્ર તમે વાપરી શકો। હવે માનો કે પી બિંદુ છે એ એક્ઝેક્ટ વચ્ચે છે, એટલે કે મધ્ય બિંદુ છે, તો તેના મધ્ય બિંદુ ના યામ શું થાય? પી ના મધ્ય બિંદુ ના યામ, તો મધ્ય બિંદુ ના યામ નું સૂત્ર શું થાય? સરવાળા બાય ટુ, સિમ્પલ જ, બંને નો સરવાળો છેદ માં બે, એક્સ વન પ્લસ એક્સ ટુ છેદમાં બે, વાય વન પ્લસ વાય ટુ છેદમાં બે। શા માટે? વન જેમ વન ગુણોત્તર થાય ને, બંને બધું સરખું હોય, વન જેમ વન, તો જુઓ અહીંયા વન મૂકી દો, એટલે વન મૂકી દઈએ એક્સ ટુ પ્લસ એક્સ વન આવી ગયું, અને છેદમાં વન પ્લસ વન એટલે ટુ, વાય ટુ પ્લસ વાય વન ને છેદમાં વન પ્લસ વન એટલે ટુ। સમજાઈ ગયું? આ આવી ગયા તમારા મધ્ય બિંદુના યામ। ઓકે, આ બે માંથી કોઈ એક જ સૂત્ર યાદ રાખવાનું છે, બને તો પેલું સૂત્ર યાદ રાખજો, કારણ કે એનો ઉપયોગ મેક્સિમમ થાય છે। એ સૂત્રમાં કોઈ ઇશ્યુ નથી, પરંતુ પેલા સૂત્રથી પણ દાખલા બધા જ થશે, અને આમાં મધ્ય બિંદુના યામ ખાસ યાદ રાખીશું। ક્લિયર? ઓકે, ચલો સ્વાધ્યાય તરફ આગળ વધીએ। તો રકમ એવી આપેલી છે પેલા દાખલાની કે કોઈ બે બિંદુ આપેલા છે, બિંદુઓ છે માઇનસ વન કોમા સેવન અને ફોર કોમા માઇનસ થ્રી। બિંદુઓ શું છે? માઇનસ વન કોમા સેવન અને ફોર કોમા માઇનસ થ્રી, અને ગુણોત્તર આપેલો છે ટુ જેમ થ્રી, અને તમારે વિભાજન બિંદુના એમ મેળવાના છે। ચલો આ ભાઈને એ નામ આપી દઈશું, આ ભાઈને બી નામ આપી દઈશું, અને ગુણોત્તર એમ વન જેમ એમ ટુ થઈ જશે, એટલે પી બિંદુના એમ સીધા જ મળશે। ચાલો લઈ લઈએ, ધારી લઈએ, ધારો કે એ એક્સ વન કોમા વાય વન બરાબર એ માઇનસ વન કોમા સેવન અને
bx2 y2 बराबर b4 minus 3 छे। गुणोत्तर m1 जेम m2 बराबर 2 जेम 3 छे। ओके अब जे विभाजन बिंदु छे नाम आप दिए p। धारो के p x कोमा y a रेखाखंड ए बी नु ए तरफ थी m1 जेम m2 गुणोत्तर मा विभाजन करे छे करे तो बिंदु ई ना याम बिंदा पी ना याम ना सूत्र मुकी दईए पी ना याम એટલે x कोमा y बराबर सूत्र શું છે m1 x2 plus m2 x1 छेद मा m1 plus m2 m1 y2 plus m2 y1 छेद मा m1 plus m2 बद्दी किंमत तो आप ले छे मुकी दईए। चलो m1 એટલે 2 x2 એટલે b નો x યામ 4 m2 એટલે 3 x1 એટલે minus 1 2 વત્તા 3 m1 એટલે 2 y2 એટલે minus 3 m2 એટલે 3 અને y1 એટલે 7 છેદમાં 2 વત્તા 3 4 2 ને 8 minus 3 છેદમાં 5 3 2 minus 6 વત્તા 21 છેદમાં 5 8 માંથી 3 જાય તો 5 5 ભાગ્યા 5 એટલે 1 21 માંથી 6 જાય તો 15 15 ભાગ્યા 5 એટલે 3 આ આવી ગયા તમારા વિભાજન બિંદુના યામ। ઓકે ક્લિયર ચલો બીજા દાખલા તરફ જઈએ આના જેવો જ છે એટલે બધી રકમ આપણે રાખીશું એ જ પીસ। ओके त्रिभाग बिंदु छे सॉरी आ कैंसिल कर नाखिए। બીજો દાખલો બે બિંદુ આવેલા છે 4, minus 1 અને minus 2, minus 3 બિંદુઓ 4, minus 1 અને minus 2, minus 3 છે ક્લિયર અને त्रिभाग बिंदु ना यहां मिलवा लो पहला शिखर दो कई त्रिभाग बिंदु मिले પછી આપણે મે લખીએ જો કોઈ એક આ રેખાખંડ આવશે AB તો આના ત્રિભાગ એટલે ત્રણ ભાગ પાડવા છે તો વચ્ચે આપણે એક્ઝેક્ટ બે બિંદુ લઈ લઈએ તો ત્રણ ભાગ પડી જાય એક આ ભાગ અને એક આ ભાગ ત્રણેય ભાગ સરખા જ પડવા જોઈએ એટલે આપણે વચ્ચે કેટલા બિંદુ લીધા બે બિંદુ આ ક્લિયર ઓકે બીજું હવે જો આને નામ આપી દઈએ બધાને x1 y1 અહીંયા લઈએ x2 y2 પછી આને આપી દઈએ x3 y3 x4 y4 હવે જો આ ત્રણ ભાગ સરખા છે માનો કે 1 1 1 હોય તો q બિંદુ છે એ રેખાખંડ AB નું 2 જેમ 1 ગુણોત્તરમાં વિભાજન કરે પડી ગઈ સમજ q છે એ રેખાખંડ AB નું 2 જેમ 1 માં વિભાજન કરે એટલે q બિંદુ ના અહીંયા ઓટોમેટિક મળી જશે પછી જેવા q ને અહીંયા મળી જાય તો a અને q માં જો p બિંદુ મધ્ય બિંદુ બને a અને q નું મધ્ય બિંદુ કોણ હોય p તો સીધું a અને q નું મધ્ય બિંદુ નું સૂત્ર વચ્ચે મૂકી દેવાનું p બિંદુ મળી જાય સમજાઈ ગયો આઈડિયા ચલો સ્ટાર્ટ કરીએ આકૃતિ દોરીએ અહીંયા લઈએ a અહીંયા લઈએ b a बिंदु ना याम छे 4, minus 1 b बिंदु minus 2, minus 3 अहिया लईए x1, y1 x2, y2 बच्चे लेशु p अने q p बिंदु ना याम लईए x3, y3 अने q बिंदु ना याम लईए x4, y4 क्लियर? ओके बीजू गुणोत्तर શું થશે આ 2k
અને આ બાજુનો k એટલે 2 જેમ 1 ઓટોમેટિક થઈ ગયું સીધું 2 k જેમ k એટલે 2 જેમ 1 જેસા માટે લેવો પડે એક્ઝેક્ટ 2 ના હોય 4 પણ હોઈ શકે શા માટે આ ગુણોત્તર છે માનો કે 2 જેમ 1 કરો તો ના હોઈ શકે 4 જેમ 2 પણ હોઈ શકે એમાં ભી 2 જેમ 1 જ થાય એટલે આપણે 2 k જેમ k લેવાનું ક્લિયર k તો કેન્સલ થઈ જશે ચલો લખીએ ધારો કે ax1, y1 बराबर a4, minus 1 bx2, y2 बराबर b, minus 2, minus 3 छे ओके धारो के t x3, y3 अने q x4, y4 a रेखाखंड ab ना त्रिभाग बिंदुओ छे ओके जेने आपणे यहां मेळवाना छे चलो હવે લઈએ QA Q x4, y4 a રેખાખંડ AB નું a તરફથી કયા ગુણોત્તરમાં વિભાજન કરે છે 2k જેમ k 2k upon k એટલે કે 2 જેમ 1 ગુણોત્તરમાં વિભાજન કરે છે ઓકે તેથી બિંદુ q ના યામ x4, y4 બરાબર ચલો વિભાજન સૂત્ર મૂકી દઈએ m1 x2 प्लस m2 x1 छेद मा m1 प्लस m2 m1 y2 प्लस m2 y1 छेद मा m1 प्लस m2 બધી કિંમત આપેલી છે m1 એટલે 2 x2 એટલે b બિંદુ નો x m માઈનસ 2 m2 એટલે 1 x1 એટલે a બિંદુ નો x m 4 છેદ માં 2 પ્લસ 1 પાછો m1 ની જગ્યાએ 2 y2 ની જગ્યાએ માઈનસ 3 m1 ની જગ્યાએ 1 y1 ની જગ્યાએ માઈનસ 1 છેદ માં 2 પ્લસ 1 સાદરૂપ આપીએ 2 દુને 4 એટલે માઈનસ 4 પ્લસ 4 એકા 4 छेद मां 2 ने 1 3 2 તેરી 6 એટલે માઈનસ 6 માઈનસ 1 એકુ 1 છેદ માં 3 તો 4 માઈનસ 4 એટલે 0 ભાગ્યા 3 એટલે 0 6 ને 1 7 એટલે માઈનસ 7 ના છેદ માં 3 આ આવી ગયા તમારા q બિંદુ ના યામ 0, માઈનસ 7 બાય 3 હવે જે P બિંદુ છે એ તમારું A અને Q બિંદુ નું મધ્ય બિંદુ છે લખીએ P x3, y3 એ રેખાખંડ AQ નું મધ્ય બિંદુ છે તેથી P ના યામ x3, y3 બરાબર સરવાળા બાય 2 પણ કોનો સરવાળો a અને q ના યામનો x1 પ્લસ x4 છેદ માં 2 y1 પ્લસ y4 છેદ માં 2 x1 એટલે 4 x4 એટલે 0 છેદ માં 2 y1 એટલે માઈનસ 1 y4 એટલે માઈનસ 7 ના છેદ માં 3 છેદ માં 2 4 ભાગ્યા 2 એટલે 2 લસા લઈએ અહીંયા 3 એકા 3 3 ને 7 10 માઈનસ 10 ના છેદ માં 6 એટલે 2, માઈનસ 5 બાય 3 માઈનસ 5 ના છેદ માં 3 ઓકે ક્લિયર આ આવી ગયા તમારા P બિંદુ ના યામ P x3, y3 પછી છેલ્લે લખવાનું આમ
બિંદુઓ 4, -1 અને -2, -3 ના ત્રિભાગ બિંદુઓ 0, -7/3 અને 2, -5/3 મળે. ક્લિયર? ચલો આગળ જઈએ. આના પછીનો દાખલો છે એ ગ્રાફ વાળો છે, એટલે એ નહીં કરીએ. ચોથા દાખલા છે, પાછા શરૂઆત કરીએ. તો ચોથા દાખલાની રકમ એવી છે કે બિંદુ આપેલા છે, બિંદુ આપેલું છે એ બીજા બે બિંદુઓને જોડતા રેખાખંડનું કયા ગુણોત્તરમાં વિભાજન કરે તે કહેવાનું છે. એટલે ઓલરેડી ગુણોત્તર મેળવવાનો છે, ગુણોત્તર આપેલો નથી, બિંદુ આપેલું છે. અત્યાર સુધી શું આવતું હતું? ગુણોત્તર મેળવવાનો નહોતો, ગુણોત્તર આપેલો હતો, બિંદુ મેળવવાનું હતું. આમાં શું છે? ગુણોત્તર મેળવવાનો છે અને બિંદુ આપેલું છે. ક્લિયર? ઓકે, ચલો લઈએ ચોથો દાખલો. અહીં બિંદુ -1, 6 એ લઈએ, વિભાજન બિંદુ લઈએ. અહીં વિભાજન બિંદુ પી x, y = p -1, 6 છે. ઓકે, હવે લઈ લઈએ. ધારો કે a x1, y b x2, y બે બિંદુ આપેલા છે -3, 10 અને -6, -8 -3, 10 -6, -8 છે. ઓકે, ક્લિયર? ચલો હવે આપણે ગુણોત્તર મેળવવાનો છે, m1 + m2 મેળવવાનું છે. તો શું કરીશું? કે ગુણોત્તર વિભાજન સૂત્ર મૂકીશું અને તેના પરથી કોઈ એક યામ સરખાવી દઈએ એટલે ઓટોમેટિક સીધો ગુણોત્તર મળી જાય. સમજાઈ ગયું? ક્લિયર? તો લખીએ કે p એ રેખાખંડ AB નું a તરફથી કયા ગુણોત્તરમાં વિભાજન કરે? m1 + m2 ગુણોત્તરમાં વિભાજન કરે. તો p બિંદુના ત્યાં લખીએ. ચાલો બિંદુ P x, y એ રેખાખંડ AB નું A તરફથી m1 + m2 ગુણોત્તરમાં વિભાજન કરે તો બિંદુ P ના ત્યાં. ઓકે, ચલો સૂત્ર મૂકીએ. x, y એટલે px, y બરાબર m1 + m2 m1 + m2 m1 + m2 m1 + m2 ક્લિયર? ચલો p બિંદુ ને અહીંયા મૂકી દઈશું -1, 6 ગુણોત્તરમાં આપણે જે જે એમ આપેલા છે તો મૂકી દઈએ, m1 m2 આપેલા નથી. ઓકે, ચલો m1 એટલે નથી, સોરી, x2 એટલે 6, m2 નથી, x1 એટલે -3, m1 + m2 m1 નથી, y2 છે તમારો -8, m2 નથી, y1 છે તમારો 10 જવાબ સરખો જ આવશે. એટલે માનો કે આપણે એક યામ સરખાવી દઈએ. ચાલો ધેરફોર -1 = 6 m1 - 3 m2 m1 + m2 ક્રોસ ગુણાકાર કરીએ, m1 m2 ને સામે -1 પાસે ગુણાકારમાં લઈ જાઓ તો શું થાય? -m1 - m2 = 6 m1 - 3 m2 હવે m1 વાળા ભાઈ એક બાજુ, m2 વાળા ભાઈ એક બાજુ, એટલે શું થાય? -m1 - 6 m1 -3 m2 + m2 ક્લિયર? ધેરફોર
माइनस सेवन एम वन बराबर माइनस टू एम टू ओके देयरफॉर एम वन ना छेद में एम टू એટલે શું एम टू ने नीचे લઈ ગયા एम वन ની નીચે તો માઇનસ 2 ની નીચે કોણ આવે માઇનસ 7 એટલે માઇનસ માઇનસ તો ઉડી જશે એટલે 2 ના છેદ માં 7 તો ગુણોત્તર શું આવી ગયો 2/7 ઓકે આ આવી ગયો તમારો ચોથા દાખલાનો આન્સર ઓકે ચલો હજુ એક દાખલો લઈ લઈએ પાંચમો દાખલો પાંચમાની રકમ એવી છે કે એક્સ અક્ષ એટલે વાય એમ 0 જોઈ સ્વાભાવિક છે સીધો રકમ પરથી ખબર પડી ગઈ કે એક્સ અક્ષ બે બિંદુ આપેલા છે એ અને બી બિંદુ લખી નાખીએ બિંદુ એ 1, -5 અને ડી -4, 5 છે ને જોડતા રેખાખંડનો કયા ગુણોત્તરમાં વિભાજન કરે એટલે તે બિંદુના યામ પણ મેળવવાના છે x અક્ષ કીધું છે એટલે x અક્ષનો y યામ 0 હોય એટલે બિંદુ ધારીશું એ હંમેશા x, 0 ધારીશું કારણ કે x અક્ષ છે લખીએ ચાલો ધારો કે રેખાખંડ AB નું विभाजन बिंदु P x कोमा 0 છે સમજાઈ ગયું ક્લિયર શા માટે x कोमा 0 કારણ કે x અક્ષ છે તો y એમ શું થાય 0 ક્લિયર સમજાઈ ગયું લખ્ય બાજુનું લખ કારણ x અક્ષ નો y યામ 0 છે એટલા માટે વાયમ શું લઈએ 0 એક ચાલ લઈએ કે પી એ રેખાખંડ એબી નું એ તરફથી કયા ગુણોત્તરમાં વિભાજન કરશે m1 જેમ m2 ગુણોત્તરમાં પછી ગુણોત્તર મેળવી લેશું તેના પરથી યામ મેળવી લખશું ચલો લખીએ અહીં પી x, 0 એ रेखाखंड एबी नो ए तरफ थी m1 जेम m2 गुणोत्तर मा विभाजन करे तो बिंदु p ना यहां ओके बीजू એ 1, -5 છે બી -4, 5 છે એટલે x1 y1 x2 y2 આપવા પડે આપી દઈએ ચલો અહીં એ x1 y1 બરાબર એ 1, -5 અને બી x2, y2 બરાબર બી -4, 5 છે ચલો લઈએ પી ના યામ સૂત્ર x,0 બરાબર શા માટે સીધો 0 y m નું 0 છે તો x અક્ષ છે તેથી m1 x2 પ્લસ m2 x1 છેદમાં m1 પ્લસ m2 m1 y2 પ્લસ m2 y1 છેદમાં m1 પ્લસ m2 ચલો કિંમતો મૂકી દઈએ m1 x2 અને m2 x1 ની બધી જ કિંમતો મૂકીએ ચાલો m1 એટલે ગુણોત્તર ખબર નથી x2 એટલે કોણ a x2 એટલે કોણ b બિંદુનો x યામ -4 m2 x1 એટલે a બિંદુનો x યામ 1 છેદમાં m1 પ્લસ m2 m1 નથી ખબર y2 એટલે b બિંદુનો y યામ 5 પ્લસ m2 અને y1 એટલે a બિંદુનો y યામ -5 છેદમાં m1 પ્લસ m2 આ બાજુ છે x,0 હવે તમારે ગુણોત્તર મેળવવો હોય તો x યામને સરખાવો તો ના મળે શા માટે m1 m2 અને x ત્રણ વસ્તુ નથી એટલે ગુણોત્તર મળે નહીં તો શું કરવું પડે અરે
एग्जैक्ट वाई एम ने ज सरखावो पड़े। चलो सरखाइए। Therefore, जीरो बराबर फाइव एम वन माइनस फाइव एम टू छेद मा एम वन प्लस एम टू। क्लियर। चलो ग्रुप क्रॉस गुणा करिए तो एम वन प्लस एम टू तो जीरो थी गया। Therefore, फाइव एम वन माइनस फाइव एम टू बराबर जीरो। Therefore, फाइव एम वन बराबर फाइव एम टू। Therefore, M1 upon M2 बराबर पांच ना छेद मां पांच। जवाब आवे एक। गुणोत्तर शू मिली गयो 1 जम 1। एटले शू के जे एक्सियम छे P बिंदु x अक्ष पर नु ए मध्य बिंदु छे। गुणोत्तर केवो मिलो 1 जम 1। समझ पड़ी के नहीं? चलो ये अहीं नीचे लखो गुणोत्तर। गुणोत्तर 1 जम 1। चलो हवे एक्स अक्ष पर ना बिंदु पी ना यम तो पी ना यम क्या थी मल से के जहाँ जहाँ एम वन जम एम टू हो जहाँ वन जम वन मुक्की दे उन्होंने सरवाला बाई टू स्वाभाविक से जुझ पी एक्स कोमा जीरो। ओके एक्स वन प्लस एक्स टू बाई टू वाई वन प्लस वाई टू बाई टू। ओके अबे x1 એટલે 1 માઇનસ 4 બાય 2 અને માઇનસ 5 પ્લસ 5 બાય 2 એટલે 1 માઇનસ 4 એટલે માઇનસ 3 ના છેદમાં 2 કોમા 0। આ આવે તમારા x અક્ષ પરના બિંદુના ક્યાં અને 1 જેમ 1 આવે તમારો ગુણોત્તર। ઓકે ચલો અહીંયા સુધી આજે આપણે આ લેક્ચરમાં રાખીએ। ક્લિયર। जय अंबे विद्यार्थी मित्रों।